હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 5 વિષય ઇંગ્લિશ યુનિટ 7 થિંક ડિફરન્ટલી ના લિસનિંગ, રીડિંગ અને રાઇટિંગ સેક્શનના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ઇંગ્લિશ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ તમામ જે સેક્શન છે એના પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં સૌથી પહેલાં આપણું સેક્શન છે લિસનિંગ. તો એમાં આપણો ક્વેશ્ચન છે કે રિસર્ચ એન્ડ એન્જોય. તો અહીં આપણે એક પોએમ જેવું આપ્યું છે, તેને આપણે રીડ કરીએ. તો આપણને પોએમ આપેલી છે કે ઇન અ સ્મોલ ટાઉન વેન ધ સન ગોઝ ડાઉન. એક નાના શહેરમાં જ્યારે સૂર્યાસ્ત થાય છે, લીવ્સ અ માઉસ વિથ અ હેડ ઓલ બ્રાઉન. ટોપીવાળો એક નાનો કથ્થાઈ ઉંદર આવે છે. સોલ્વિંગ પઝલ બિગ એન્ડ સ્મોલ. નાના મોટા કોયડા ઉકેલતો. વિથ હિઝ મેગ્નિફાઇંગ ગ્લાસ તો ટોલ. તેના મોટા બિલોરી કાચ સાથે. ઇન ધ ડે ઇટ વુડ ગો અવે. દિવસે તે ચાલ્યો જાય છે. એટ નાઇટ ઇટ વુડ રન એન્ડ પ્લે. રાત્રે તે દોડાદોડી કરતો અને રમતો હોય છે. વિથ અ રેડ કોટ એન્ડ અ હાર્ટ સો બોલ્ડ. લાલ ડગલો પહેરીને અને હૃદયમાં હિંમત સાથે. હી વુડ ફોલો ફૂટપ્રિન્ટ્સ ઇન ધ કોલ્ડ. તે ઠંડીમાં પણ પગીરો શોધતો. થ્રુ ધ ફોરેસ્ટ ઓવર ધ હિલ. જંગલમાંથી અને ટેકરી ઉપર. હી વુડ નેવર સ્ટોપ અન્ટિલ. તે થોપતો નહીં જ્યાં સુધી ધ કેસ ઇઝ સોલ્ડ. જસ્ટિસ ઇઝ ઇનસાઇડ. બાબતનો ઉકેલ ન આવે અને ન્યાય મળે નહીં. હિયર ઇઝ અવર માઉસ સોલ્વિંગ ડે એન્ડ નાઇટ. આ આપણો ઉંદર દિવસ ને રાત કોયડો ઉકેલતો. હવે એના પછીનો આપણો ક્વેશ્ચન છે કે ફાઇન્ડ એન્ડ રાઇટ વર્ડ્સ સ્ટાર્ટિંગ વિથ ધ ફોલોઈંગ લેટર્સ ફ્રોમ ધી પોએમ. તો અહીં આપણને કેટલાક લેટર્સ આપ્યા છે અને પોએમમાંથી જે આપણા લેટર્સ પરથી સ્ટાર્ટ થતા વર્ડ્સ જે લખવાના છે. તો આપણો પહેલો લેટર છે ટી. તો આપણે એના પરથી લખી શકીએ કે ટાઉન, ટલ, ધ અને થ્રો. એના પછી બીજો લેટર છે એસ. તો એના પરથી આપણે લખી શકીએ કે સ્મોલ, સન, સોલ્વિંગ, સો, સ્ટોપ, સોલ્વ અને સાઇટ. એના પછી થર્ડ છે એફ. તો આપણે લખી શકીએ કે ફોલો, ફૂટપ્રિન્ટ્સ એન્ડ ફોરેસ્ટ. અને એના પછી ફોર્થ છે એ. તો આપણે લખી શકીએ કે એ, ઓલ, અવે અને એન્ડ. હવે એના પછીનો આપણો સેકન્ડ ક્વેશ્ચન છે કે રાઇટ ધ એન્થોનેમ ઇન પ્લેસ ઓફ અંડરલાઇન વર્ડ્સ એન્ડ રીરાઇટ ધ સેન્ટેન્સીસ. તો અહીં આપણના સેન્ટેન્સમાં અંડરલાઇન કરેલા વર્ડ આપ્યા છે, એના ઓપોઝિટ એટલે કે એન્થોનેમ લખવાના છે અને સેન્ટેન્સને ફરીથી લખવાનું છે. તો આપણું ફર્સ્ટ સેન્ટેન્સ છે ઇન અ બિગ ટાઉન વેન ધ સન ગોઝ ડાઉન. તો અહીં આપણને અંડરલાઇન આપી છે બિગ નીચે. તો આપણે લખી શકીએ કે ઇન અ સ્મોલ ટાઉન વેન ધ સન ગોઝ ડાઉન. એના પછીનું સેન્ટેન્સ છે કે વિથ હિઝ મેગ્નિફાઇંગ ગ્લાસ સો શોર્ટ. તો આપણે લખી શકીએ કે વિથ હિઝ મેગ્નિફાઇંગ ગ્લાસ સો ટોલ. એના પછી થર્ડ છે ઇન ધ નાઇટ ઇટ વુડ ગો અવે. તો આપણે નાઇટ નીચે અંડરલાઇન આપી છે. તો આપણે લખી શકીએ ઇન ધ ડે ઇટ વુડ ગો અવે. એના પછીનો આપણું ક્વેશ્ચન છે કે હી વુડ ફોલો ફૂટપ્રિન્ટ્સ ઇન ધ હોટ. તો અહીં આપણને હોટ નીચે અંડરલાઇન આપ્યું છે. તો આપણે લખી શકીએ કે હી વુડ ફોલો ફૂટપ્રિન્ટ્સ ઇન ધ કોલ્ડ. એના પછીનું ફિફ્થ છે કે હી વુડ નેવર સ્ટાર્ટ અન્ટિલ. તો તે થશે કે હી વુડ નેવર સ્ટોપ અન્ટિલ. હવે એના પછીનો આપણો ક્વેશ્ચન છે કે આન્સર ધ ક્વેશ્ચન્સ ઇન શોર્ટ. અહીં આપણને ક્વેશ્ચન આપ્યા છે, એના આન્સર આપણે શોર્ટમાં આપવાના છે. તો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે હુ લિવ્સ ઇન અ સ્મોલ ટાઉન. આન્સર અ ડિટેક્ટિવ માઉસ લિવ ઇન અ સ્મોલ ટાઉન. એના પછીનો આપણો ક્વેશ્ચન છે કે વોટ ડઝ ધ માઉસ યુઝ ટુ સોલ્વ પઝલ. આન્સર ધ માઉસ યુઝિસ અ મેગ્નિફાઇંગ ગ્લાસ ટુ સોલ્વ પઝલ્સ. એના પછી ફોર્થ છે વેન ડઝ ધ માઉસ ગો અવે. ધ માઉસ ગોઝ અવે ઇન ધ ડે. હવે એના પછીની આપણે એક્સરસાઇઝ છે કે લિસન ધ સ્ટોરી. આપણને એક સ્ટોરી આપણી છે, તે સાંભળવાની છે. તો આપણી સ્ટોરી છે કે રમન ધ ડિટેક્ટિવ. તો એમાં આપ્યું છે કે હેવ યુ હર્ડ અબાઉટ તેનાલી રામન. તેનાલી રામન વોઝ અ વાઇસ એન્ડ વિટી એડવાઇઝર ઇન ધ કોર્ટ ઓફ કિંગ કૃષ્ણદેવ રાય. તમે તેનાલી રામન વિશે સાંભળ્યું છે? રાજા કૃષ્ણદેવ રાયના દરબારમાં તેનાલી રામન એક બુદ્ધિમાન અને વિનોદી સલાહકાર હતા. વન્સ હી વોઝ પાસિંગ થ્રુ અ ફોરેસ્ટ. વન ડે ઓન ધ વે હી વોઝ સ્ટોપ્ડ બાય અ મર્ચન્ટ. એકવાર તેઓ એક જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. રસ્તામાં તેમણે એક વેપારીએ રોક્યા. ધ મર્ચન્ટ્સ આસ્ક્ડ આઈ એમ લુકિંગ ફોર માય કેમલ વિચ હેઝ સ્ટ્રેડ અવે. ડીડ યુ સી ઇટ પાસિંગ બાય. વેપારીએ પૂછ્યું, હું મારા ખોવાઈ ગયેલા ઊંટને શોધી રહ્યો છું, શું તમે તેને અહીંથી પસાર થતાં જોયું છે? રામન આસ્ક્ડ બેક હેડ ધ કેમલ હર્ટ ઇઝ લેગ. રમણે પૂછ્યું, શું ઊંટના પગમાં ઈજા થઈ હતી? યસ, that means you have seen my camel, said the merchant.
અરે હા, તેનો અર્થ કે તમે મારું ઊંટ જોયું છે, વેપારી બોલ્યો. રમન સેડ, only its footprint. Look, you can see the footprints of an animal with 3 legs. રમણે કહ્યું, ફક્ત તેના પગના નિશાન જુઓ, તમને 3 પગવાળા એક પ્રાણીના પગના નિશાન દેખાશે. એના પછી છે આપણને એક પિક્ચર આપ્યું છે. તો એના પછી છે કે ધ મર્ચન્ટ લુકડ એટ ધ ફૂટપ્રિન્ટ્સ વિથ સરપ્રાઇઝ. વેપારીએ આશ્ચર્યથી પગના નિશાન જોયા. રમન સેડ, ઇટ વોઝ ડ્રેગિંગ 1 leg because it had hurt its leg. રમણે કહ્યું, તે એક પગ ઢસડાતું હતું કારણ કે તેનો એક પગને ઈજા થઈ હતી. રમન આસ્ક્ડ ધ મર્ચન્ટ, વોઝ ઇટ બ્લાઇન્ડ ઇન ધ રાઇટ આઈ. રમણના વેપારીએ પૂછ્યું, શું તે જમણી આંખથી આંધળું હતું? યસ યસ, સેડ ધ મર્ચન્ટ અગલીલી. હા હા, વેપારીએ આતુરતાપૂર્વક બોલ્યો. રમન આસ્ક્ડ, was it loaded with weight on one side and sugar on the other? રમણે પૂછ્યું, શું તેની એક બાજુ પર ઘઉં અને બીજી બાજુ પર ખાંડ લાદેલી હતી? ધ મર્ચન્ટ રિપ્લાઇડ, યસ, યુ આર રાઇટ. વેપારીએ જવાબ આપ્યો, હા, તમારી વાત સાચી છે. ધ મર્ચન્ટ એક્સક્લેમ્ડ, સો યુ હેવ સીન માય કેમલ. વેપારી મોટેથી બોલી ઉઠ્યો, એટલે એમ કે તમે મારું ઊંટ જોયું છે. રમન લુકડ અપસેટ એન્ડ સેડ, નો આઈ હેવન્ટ. રમણને ઉદાસ દેખાતા હતા અને તેઓ બોલ્યા, ના, મેં ઊંટને નથી જોયું. ધ મર્ચન્ટ સેડ, બટ યુ હેવ ગિવન ધ એક્સેક્ટ ડિસ્ક્રિપ્શન ઓફ માય કેમલ. વેપારી બોલ્યો, પણ તમે તો મારા ઊંટનું આબેહૂબ વર્ણન કર્યું છે. રમન સેડ, આઈ શો નો કેમલ. રમણે કહ્યું, મેં કોઈ ઊંટને જોયું નથી. રમન એક્સક્લેમ્ડ, ડુ યુ સી those plates lined up on both the sides of this path? You can see the plates on the left have remained untouched, so the camel could see with only one eye. રમણે સમજાવ્યું કે તમને આ માર્ગથી બંને તરફ પહેલા છોડની હરોળ દેખાય છે. તમે જોઈ શકો છો કે ડાબી તરફના છોડને સ્પર્શ સુદ્ધા થયો નથી. એટલે કે એનો અર્થ એ થાય કે પ્રાણીને ફક્ત એક જ આંખે દેખાતું હશે. He added, look down. You can see ants lined up on his side, which means the animal was loaded with a sugar bag one each side. The bag had a hole which allowed the sugar to fall off. એટલે કે તેમણે ઉમેર્યું કે નીચે જુઓ, તમને આ તરફથી એક કીડીઓની હરોળ દેખાશે, કે જેનો અર્થ એમ થાય છે કે તે પ્રાણીની ડાબી બાજુને આ બાજુની ખાંડની બોરી લાદેલી હતી અને બોરીમાં કાણું હતું કે જેથી તેમાંથી ખાંડ નીચે પડી રહી હતી. Raman continued, you can see wheat grains on the other side. The bag on that side also must have holes in it. રમણ આગળ બોલ્યા કે તમે બીજી તરફ ઘઉંના દાણા જોઈ શકો છો, તે બાજુના કોથળામાં પણ કાણા હશે. ધ મર્ચન્ટ સેડ, I can see everything you showed me, but I still don't see my camel. વેપારીએ કહ્યું, તમે જે કંઈ દેખાડ્યું તે મને હું બધું જોઈ શકું છું, પણ હજી મને મારો ઊંટ દેખાતો નથી. Raman said, follow this trail and soon you will catch up with your animal. રમણે કહ્યું, આ પગના નિશાનની પાછળ ચાલતા જાઓ અને જલ્દી તમે તમારા પ્રાણી સાથે જઈ શકો છો. The merchant looked his advice and followed the trail. વેપારીએ તેમની સલાહ માની અને પગના નિશાનની પાછળ ચાલવા લાગ્યો. Soon he caught up with his animal, limping alone. થોડી જ વારમાં તે તેના લંગડાતા પ્રાણીની સાથે થઈ ગયો. રાજા, the merchant shouted in happiness and ran to his camel. રાજા, વેપારીએ ખુશ થઈને જોરથી બૂમ પાડી અને પોતાના ઊંટની તરફ દોડ્યો. તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન છે કે સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ઓપ્શન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. કે અહીં આપણને એક કરેક્ટ ઓપ્શન ચૂઝ કરવાનો છે અને આ ક્વેશ્ચન આન્સર લખવાના છે. તો ફર્સ્ટ છે કે હું મેટ તેનાલી રામન ઓન ધી ફોરેસ્ટ પાથ. તો એનો જવાબ આવશે ઓપ્શન એ, અ મર્ચન્ટ. એના પછી સેકન્ડ ક્વેશ્ચન છે, તેનાલી રામન knew that the camel's leg was hurt by looking at. તો તેનો ઓપ્શન થશે બી, ઇટ્સ ફૂટપ્રિન્ટ ઓન ધી ગ્રાઉન્ડ. એના પછીનો આપણું થોટ છે કે વોટ વોઝ ધ કેમલ ડુઈંગ વેર ધ મર્ચન્ટ ફાઉન્ડ ઇટ. ઓપ્શન બી, જમ્પિંગ. એના પછીનો ફોર્થ છે કે ધ કેમલ હેડ ઇટન લીવ્સ ઓનલી ફ્રોમ વન સાઇડ બિકોઝ ઇટ હેડ અ બ્લાઇન્ડ આઈ. એના પછીનો ફિફ્થ ક્વેશ્ચન છે કે વોટ ડીડ ધ મર્ચન્ટ ડુ વેન હી ફાઉન્ડ ધ કેમલ. તેનો આન્સર થશે કે અ શાઉટિંગ ઇન હેપીનેસ. એના પછીનો આપણો ક્વેશ્ચન છે, તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન છે કે ફિલિંગ ધ બ્લેન્ક્સ વિથ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ વર્ડ્સ એન્ડ ફ્રેઝ ફ્રોમ ધી સ્ટોરી. તો અહીં આપણને જે સ્ટોરી છે એના પરથી કોઈ કરેક્ટ વર્ડ લઈને આ નીચેની જે ખાલી જગ્યા છે પૂર્ણ કરવાની છે.
તેમાં આપણો પહેલો ક્વેશ્ચન છે કે ધ મર્ચન્ટ્સ બ્લેન્ક વોઝ મિસિંગ. તો ધ મર્ચન્ટ્સ camel was missing. Then Raman had only seen the footprints left by the animal. The camel was blind in the right eye. The camel was loaded with sugar on one side and wheat on the other side. The merchant caught up with his camel and called out its name. તો હવે એના પછીનો આપણો ક્વેશ્ચન ટોપિક છે કે રીડિંગ. તો એમાં આપણને કહ્યું છે કે રીડ ધી પેસેજ અને આન્સર ધ ક્વેશ્ચન્સ. તો અહીં આપણને એક પેસેજ આપ્યો છે. તો એના ક્વેશ્ચન આપણને આપ્યા છે. ફર્સ્ટ ક્વેશ્ચન કે ફર્સ્ટ ક્વેશ્ચન છે કે નાડાબેટ ઇઝ નોન ફોર. તો તેનો આન્સર થશે કે ધ નાડાબેટ ઇઝ નોન ફોર ધ સીમા દર્શન પ્રોજેક્ટ. એના પછી સેકન્ડ ક્વેશ્ચન છે ઇઝ નાડાબેટ એન ઇન્ટરનેશનલ બોર્ડર. યસ, નાડાબેટ ઇઝ એન ઇન્ટરનેશનલ બોર્ડર. થર્ડ છે વેર ઇઝ ધ નાડાબેટ લોકેટેડ. ધ નાડાબેટ ઇઝ લોકેટેડ ઇન બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ તાલુકા સૌગામ. એના પછીનો ફોર્થ ક્વેશ્ચન છે કે વિચ ઇઝ ધ નિયરેસ્ટ રેલવે સ્ટેશન ઇન નાડાબેટ. આન્સર ધ નિયરેસ્ટ રેલવે સ્ટેશન ટુ નાડાબેટ ઇઝ બિલડી. એના પછી ફિફ્થ ક્વેશ્ચન છે કે ધ ડિસ્ટન્સ બિટવીન ગાંધીનગર એન્ડ નાડાબેટ ઇઝ. તો ધ ડિસ્ટન્સ બિટવીન ધ ગાંધીનગર એન્ડ નાડાબેટ ઇઝ 246 કિલોમીટર્સ. એના પછીનો આપણો સેકન્ડ ક્વેશ્ચન છે કે સ્ટડી ધ પોસ્ટર એન્ડ ફિલિંગ ધી બ્લેન્ક્સ. તો અહીંયા આપણને એક પોસ્ટર આપ્યું છે કે જેના પરથી નીચે આપેલી ખાલી જગ્યાઓને આપણે પૂર્ણ કરવાની છે. તો અહીં ફર્સ્ટ છે કે ઓન ધ 15th May માનસી took her dog for a walk in Sarita Park in Gandhinagar. When they were walking, Bruno saw a cat and started running. Mansi ran after Bruno, but she could not match him. Oh, Bruno was lost. Now Mansi has made a poster about Bruno, her lost leg. Anyone who finds the dog will get a reward of 5,000. If you find him, please call on this number. તો આ રીતે આપણે તો લખી શકીએ. હવે એના પછીનો આપણું સેક્શન છે કે રાઇટિંગ. તેમાં આપણને કહ્યું છે કે મેચ ધ સેન્ટેન્સીસ વિથ ધી પિક્ચર. તો અહીં આપણને નીચે કેટલાક પિક્ચર્સ આપ્યા છે અને તેના પરથી આપણે નીચેના જે સેન્ટેન્સ છે એને મેચ કરવાના છે. તો આપણું ફર્સ્ટ સેન્ટેન્સ જે છે થશે કે he couldn't find the dog, so he was thinking where the dog was. The dog ran away to search for the ball in a heap of leaves. Shyam was playing with his dog and he threw the ball. એના પછી ફોર્થ છે કે he found his lost dog and they were happy. His friend Vimal brought his dog back, so he put a poster of lost dog on a tree. હવે એના પછી છે કે write a paragraph about Chacha Chaudhary with the help of the given clues. તો અહીં આપણને ક્લ્યુઝ આપ્યા છે અને એના પરથી આપણે એક પેરેગ્રાફ લખવાનો છે. તો આપણે લખી શકીએ કે ચાચા ચૌધરી ઇઝ અ ફેમસ ઇન્ડિયન કોમિક કેરેક્ટર. He is a wise and kind old man. He always wears a white shirt with a black jacket and a big red turban on his head. He always has a wooden stick in his hand. Chacha Chaudhary is a very clever man. He can think very fast. It is said that Chacha Chaudhary's brain runs faster than a computer. He can solve all the difficult problems very quickly. His wife is called Pini Chachi. He has a friend called Shabbu. Shabbu is a giant island from Jupiter. His dog's name is Rocket. તો આ રીતે આપણે તે લખી શકીએ. તો અહીં આપણા જે 3 જે સેક્શન છે પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થેન્ક યુ.